श्री जसवंत सिंह जी भाभोर ने तेव अध्यक्ष प्रवचन कर। होती क्यारे वो विचार भी नतो आयो होती क्यारे वो विचार भी नतो आयो कि आपणे संसद से में आपणो गोठवाई जाए कि आपणे संसद से में आपणो गोठवाई जाए पण पार्टी अने मोदी साहेबना आशीर्वाद थी संसद सभ्य तरीके खूब आक्रमक रीते संसद खूब दिल थी अमे जोड़ायेला राजकीय रीते क्यारेक मळीए ना मळीए पण घणा बधा वर्षो सुधी खूब दिल थी अमे कामगीरी करीश। जीवन में घणा बधा मित्रों आवे जाय पण इमनी जोड़े जे समय विताव्यो एवं अमारा पूर्व मंत्री श्री दाहोद जिला कोई एक गाम बाकी नहीं कि जहाँ डाम में रोड नहीं। श्रीमान आनंदीबेन पटेल साहेब जोड़े कामगिरी करी खूब दिग्दृष्टि शांत सौम्य सरल हम साहेब अगौ बात करता था हूँ सांभळतो हतो पण खूब साची बात है मैंने असारी साहेब करता एवं जयू दादा ने आज वंदन करिए छे। कबीरसिंह दादा तड़वी एक बार आनंदीबेन पटेल साहेब चेम्बर में आया था तो रस्ता नो ब्रिज मांगणी करवा स्टाइल तो आवी छे पाछे जो गई नहीं टिकट पछी चौथी वार आली पड़से लगे जोर में छे त्यारे तो बेन आपी दो मैं हवे आदिवासी ब्रिज जुए तो खरो ने चोमासा मुं थाय। अबेसी दादा अमारा कन्हैया भी किशोरी जी युवा नेता अने काचबा वाली बात तो साची छे मैं आपणे सर्टिफाइड करी दिए आजे एवा अमारा खूब संयम अने धैर्य वाला कन्हैया भी किशोरी जी एमएलए दाहोद प्रतापसिंह जी बापू माटे केवू वो कठण छे मैनेजमेंटना विद्यार्थी छे अने कूबी नेताओं ने खबर छे एमने जन्मकुंडली होय छे पण आ युनिवर्सिटी गुजरातनी नंबर वन युनिवर्सिटी आपणी थई छे संकट समय मार्ग केम शोधवो काम ने कई रीते करवू ने माँ सरस्वती नी कृपा छे ताली बद्धा पाड़ो हवे आपणे बद्धने जोड़ी राख्या छे पॉलिटिकल होय एमएलए एमपी होय वाली होय विद्यार्थी होय आचार्य होय प्रोफेसर होय आपणा बधाना दिलों में राज करे ताली पाड़ो एवा प्रतापसिंह बापू मने के तमे थोड़ा अघरा छो कहता तमे आवता होता समझी तो गयो साची ज बात करी मारे स्वीकारव पड़े मैंने कहा ते बापू थोड़ा अघरा छो। एक बार विजय रूपाणी साहेब ने मळवा हूँ गयो साहेब आया था साहेब तो यूनिवर्सिटी माटे आटा मारता होय त्यां सीएम साहेब ना बंगले मळी गया तो पहला मारे जवानुं पछी अहीं आया पछी फरी उन्या के ना गयो 3 लाख विद्यार्थीओनुं भविष्य उज्ज्वल करवाना संकल्प साथे कोई अभिमान नथी एमनामां गमे तारे फोन करो गमे तारे मळो गमे तारे वात करो एवा 3 लाख विद्यार्थीओनुं भविष्य उज्ज्वल एटले के एक भारत श्रेष्ठ भारत नया भारत आत्मनिर्भर भारत बनावानी दिशा में आपणा वाइस चांसेलर प्रतापसिंह बापू ने पण वंदन करीए छे। आपणा असारी साहेब पण ट्राइबल परिवार में आपणुं बधुं गौरव छे घणी बधी वेतरणीने पार करीश साबरकांठा में जन्मू अने आईजी तरीके गोधरा जेवा विस्तार में काम करवू समाज माटे शैक्षणिक संस्थाओं माटे युवाओना उत्कर्ष माटे आवू पोलीस खाता में आटला विचारों जाणवाना मळे आ तो साहेबनी कथा राखे एवुं छे टाइम मळी जातो पछे सीएम साहेबना खास मित्र छे पछी मने खबर पड़ी पहला पड़ी तो फायदो थतो मने
એકવાર દાસા સીએમ સાહેબ આવ્યા પછી એક વાત કરતા, હું તો પછી સાઈડમાં જતો રહ્યો. હું તો સારું ચાલો ભાઈબંધી છે તો આપણે કામ લાગશે, એવું સૌનું કલ્યાણ થાય, સૌનો વિકાસ થાય એવા ભાવ સાથે અસારી સાહેબ કામગીરી કરી રહ્યા છે. હિમાંશુભાઈ સોલંકી સાહેબ, એક ભાઈ મને કામ માટે, એટલે મેં ના પાડી, મેં તો એસપીને આવી રીતે ફોન ના થાય, પણ બે ચાર વાર એ ભાઈના ફોન આવ્યા એટલે મેં થોડી હિંમત કરી, લાવો વાત તો કરીએ. એટલે સરળ સૌમ્ય, કામ કરવું કે નહીં કરવું પછીની વસ્તુ છે, પણ શાંતિથી સાંભળવા એ પણ એક જીવનની કળા છે. એવા મને હિમાંશુભાઈ સોલંકીજી, અમારા કુલદીપસિંહ બાપુ કઈ ગયા, નીચે છે ઉપર છે, કુલદીપસિંહ બાપુ એ પણ આ વિસ્તારમાં ખૂબ સારું કામગીરી કરી રહ્યા છે. મને અનિલભાઈ સોલંકીજી, મને સુરેન્દ્રભાઈ ગોયલજી, બધી કોલેજાનો સન્માનીય અમારા આચાર્ય બંધુગણ, અધ્યાપક મિત્રો અને ખાસ યુવાઓના સ્વાગત માટે આજે અમે લોકો આવ્યા છે. જે યુવા ભાઈ બહેનો જે ભાગ લેવા માટે જઈ રહ્યા છે, 3 દિવસનો આ કાર્યક્રમ છે, એવી આપણે 5 જિલ્લાની કોલેજના સૌ આચાર્યશ્રીઓ ને એમને આખી પૂરી ટીમ, આવતીકાલનું અમારું જે ભવિષ્ય છે, બધાએ વાત કરી કે 2047 સુધી વિકસિત ભારતનું સપનું, અમારું સપનું એ આપનું સપનું છે, એવા સર્વે કોલેજોમાંથી આવેલા સૌ અમારી દિલની ધડકન, દેશ રાજ્યની આવતીકાલ, એવા સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોના સ્વાગત માટે આ સમારોહમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો છે. પ્રેસ મીડિયાના મિત્રો, આપ સર્વેનું આજે સ્વાગત છે. હું જ્યારે મારે એડમિશન FIBM લેવાનું ત્યારે મને મારા ફુવા થાય લઈ ગયા હતા મને, પછી મેં ના પાડી કે ભાઈ આમને કોલેજમાં એડમિશન નહીં મળે. નલિની અને નરવીન આર્ટ્સ કોલેજમાં મેં ગ્રેજ્યુએશન કર્યું અને ત્યાં હું ભણ્યો. મને એ દિવસોની ખબર છે કે વિદ્યાર્થીઓને કેટલી તકલીફ પડતી હોય છે. અમે લોકો બેઠક જમતા નહોતા, સવારે બ્રેડ ચા હોય પછી હાજી જમવાનું હોય. વિદ્યાર્થીઓને પણ ઘણા બધા પ્રશ્નો છે જ, આપણે એવું માની કે વિદ્યાર્થીઓને પ્રશ્નો નથી, પણ અનેક અનેક પડકારોમાંથી પણ વિદ્યાર્થીઓ પોતાનું જીવન બનાવી શકે છે. મારે જ્યારે BED કરું ત્યારે પ્રતાપસિંહ બાપુ દાહોદમાં ખાલી ગોપાલસિંહ બાપુની એક BED કોલેજ હતી, એક પણ કોલેજ પંચમહાલ જિલ્લામાં તારે નહોતી. આજે શિક્ષણની એટલી બધી સુવિધા આપણને પ્રાપ્ત થઈ છે, એટલો બધો અવસર આપણને પ્રાપ્ત થયો છે, એનો આપણે બધા જ ખૂબ આદરપૂર્વક, આપણે અવસર જે પ્રાપ્ત કરાયો છે એ અવસરનો સદુપયોગ કરીને આપણું જીવન, આપણું ધ્યેય, આપણી મંજિલ માત્ર પૈસા ને પરિવારથી ઉપર ઉઠીને દેશ અને રાષ્ટ્ર માટે આપણે સૌએ આગામી સમયમાં કામ કરવાનો સંકલ્પ આજે કરવાનો છે. આ યુનિવર્સિટીની વાત જ્યારે થઈ હતી ત્યારે હું અને જયદ્રસિંહ બાપુ કેબિનેટમાં બંને જણા હોઈશું પણ ખરા. ગોવિંદ ગુરુનો ઇતિહાસ અને બાપુએ વાત કરી એમ ત્યારે ગુજરાત યુનિવર્સિટી એટલી મુશ્કેલી પડતી છે. દાહોદનો અમારો કતવારનો વિદ્યાર્થી હોય, એને ખાલી MA ની પરીક્ષા આપવી હોય તો એને કેટલા કલાક આવવું પડે, જવું પડે, સમય, પૈસો, આટલી મોટી યુનિવર્સિટી. અને એ વખતે જેવું દાદાને અમે લોકો આ વિસ્તારના બધા MP એ રજૂઆત કરી કે અમને ગુજરાત યુનિવર્સિટી અલગ તમે આપો. એ વખતના આપણા તત્કાલીન મુખ્યમંત્રી માન્ય મોદી સાહેબે એનો સર્વે કરાયો, એની કમિટી બની, એનું નામ નક્કી થયું. થોડો સ્થળ ફેરફાર થઈ ગયું પછી એમાં કે ભાઈ દાહોદ નહીં ચાલે હવે, કેમ કે આમાં મહીસાગર બી આવે, પછી પંચમહાલ પણ આવે, પછી વડોદરા ગ્રામ્ય પણ આવે, પછી છોટાઉદેપુર આવે, તો દાહોદ પછી ખૂણામાં પડી જાય. પ્રતાપસિંહ બાપુ જ્યારે મુખ્યમંત્રી કહે એટલે તો વાત પૂરી થઈ જાય. એમ તો કહેવાય ને કે ભાઈ અમારું ભાઈ આનંદીબેન શિક્ષણ મંત્રી, બધાએ વિચાર કર્યો કે ભાઈ બરાબર એ પંચમહાલ આપણે સ્થળ રાખીએ. એવા ભારતના અને વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કેબિનેટ મંજૂરી મળી ગઈ, લોકસભાની ચૂંટણી આવી, આનંદીબેન પટેલ ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી બન્યા,
અને એમની સાથે જોડે ઉભે રહીને બેનની બાજુમાં અમે બધા આ યુનિવર્સિટીનો જે જૂની જગ્યા એનો શુભારંભ થયો. પણ આનું નામ જે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી થયું છે એ આ દેશને આઝાદી અપાવવા માટે 1858 થી 1931 સુધી ભારતની અંદર જે ગોવિંદ ગુરુએ આદિવાસી સમાજ માટે એમાં શિક્ષણ આવે, સંસ્કાર આવે, ભક્તિ આવે, સમાજ આગળ આવે, કુરિયો મુક્ત થાય, અંગ્રેજો સામે લડ્યા, આ દેશને આઝાદી અપાવવા માટે અમારા જસુભાઈ વાત કરી એમ 1507 જેટલા ભાઈઓ બહેનો પોતાની પ્રાણની આહુતિ આપીને આ દેશને આઝાદી અપાવવા માટે જેમનું ખૂબ મોટું યોગદાન છે એવા સમાજ સેવક, સમાજ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે પોતાના પ્રાણની આહુતિ જેમને આપી છે એવા ગોવિંદ ગુરુ યુનિવર્સિટી નામ સાથે આ યુનિવર્સિટી શુભારંભ થયો. આનંદીબેન પટેલ સાહેબને પણ આપણે યાદ કરીએ કે ગાળામાં આનંદીબેન પટેલ સાહેબ એમની જોડે હું ફર્યો છે. દાહોદમાં સૌથી વધુ કોઈ આવ્યું હોય તો આનંદીબેન પટેલ સાહેબ, વિચાર કરો કે આદિવાસી સમાજમાં ગમેલી સબસિડી આપીએ, સહાય કરીએ, રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, ગમે એટલા ડેમો બાંધીએ, પણ દરેક વ્યક્તિનું જીવન, એનું જીવન પરિવર્તન, સમાજનો વિકાસ, વ્યક્તિનો વિકાસ, કુટુંબનો વિકાસ ત્યારે જ કરી શકે કે શિક્ષણ એ મોટા મોટું હથિયાર છે. શિક્ષણ હશે તો માણસ હિન્દુસ્તાનની કોઈ પણ મંજિલ સર કરી શકશે, પણ શિક્ષણ સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. તરાજે આનંદીબેન પટેલ સાહેબ અને માન્ય મોદી સાહેબને આપણે યાદ કરીએ છીએ કે આઝાદીના 60 દશકા સુધી પ્રતાપસિંહ બાપુ 11-12 સાયન્સ પરવાની સ્કૂલ નહોતી, વિજ્ઞાન પરવાની કોલેજ તો વાત કરતા નથી, પણ આજે મેડિકલ કોલેજથી લઈને આપણા આદિવાસી પટ્ટાની અંદર, અમૂર ગામથી અંબાજી આખા પટ્ટાની અંદર શિક્ષણના કારણે આજે આપણો સમાજ, આપણા કુટુંબો, આપણા જિલ્લાઓ એ અગ્રેસર થવાનું કારણ શિક્ષણ છે. અને મને કહેતા આજે ગૌરવ છે કે પ્રતાપસિંહ બાપુએ પણ ખૂબ મક્કમ નિર્ણય સાથે આપણા વિસ્તારમાં કોલેજ હોય, દીકરા દીકરીનું શિક્ષણ હોય એ માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબની પણ દીર્ઘદ્રષ્ટિના કારણે વનબંધુ કલ્યાણ યોજના હોય, 10 મુદ્દાનો કાર્યક્રમ હોય, એનું બજેટ હોય, અને પ્રધાનમંત્રી બન્યા ત્યારે 2014-16 લોકસભાની અંદર એમને જાહેરાત કરી અને એ જ વખતે દેશના કેન્દ્રીય મંત્રી તરીકે રહેવાનું મને સૌભાગ્ય મળ્યું. માન્ય મોદી સાહેબે નક્કી કર્યું કે જવાહર નવોદય વિદ્યાલયની સમકક્ષ એકલવ્ય મોડલ રેસિડેન્ટ શાળાઓ શરૂ કરીને પૂરા ભારતની અંદર દરેક તાલુકા કક્ષાએ અંગ્રેજી મીડિયમનું શિક્ષણ આપીને પૂરેપૂરી સુવિધા, રહેવાનું, જમવાનું, કપડાં, સંપૂર્ણ ખર્ચ, એક વિદ્યાર્થીઓને દર મહિને 1,06,000નો ખર્ચ કરવાનો સંકલ્પ કરીને નયા ભારતનું જે નિર્માણનું મોદી સાહેબનું સ્વપ્ન હતું, આદિવાસી સમાજ ડુંગર, જંગલ, પહાડ, કોતર ભારતના નકશામાં ખાલી દિલ્હી, પંજાબ, હરિયાણા સિવાય કોઈ એવું રાજ્ય નથી કે આદિવાસી સમાજ ત્યાં ના હોય. અને આઝાદીના લાંબા કાળ પછી પણ ડુંગર, જંગલ, કોતર કે રોડ નહીં, પાણી નહીં, વીજળી નહીં એ વિસ્તારની સુવિધા કરવાનું સ્વપ્ન ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે રાખવાના કારણે આજે ઘેર ઘેર MBBS ડોક્ટરો છે, આજે ઇજનેરો છે. પ્રતાપસિંહ બાપુને અભિનંદન આપીએ છીએ કે 1,67,000માંથી 3,00,000 વિદ્યાર્થીઓ આપણી ગોવિંદ ગુરુ ભણી રહ્યા છે, 90 માંથી 300 આપણી કોલેજ થઈ છે. આજે બધા જ યુવા કલાકાર મિત્રોને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. સરકારનું કામગીરી કરી રહી છે, પણ અસારી સાહેબ અને બધા અમારા મહેમાનોએ આપની પાસે અપેક્ષા રાખી જ, અમારા આચાર્યશ્રીઓ પણ લગાતાર કામગીરી કરી રહ્યા છે, અધ્યાપક મિત્રો પણ કામગીરી કરી રહ્યા છે, પણ અસારી સાહેબે કીધું કે સમય પાછો આવવાનો નથી. અમે જ્યારે યુવાન હતા અમને ખબર છે સમય પાસ થઈ ગયો, આ જીવન તમારા હાથની અંદર છે. જીવન કઈ રીતે જીવવું, કઈ રીતે આપણું શ્રેષ્ઠતમ જીવન આપણું બનાવવું, આપણું ભવિષ્યની કારકિર્દી ઉચ્ચતમ કઈ રીતે સર કરવી, ભાઈ સાહેબે તો બધી સુવિધા આપણને આપી છે. હવે આપણું જીવન, આપણું ભવિષ્ય, ભલે પડકારો હશે, મુશ્કેલી હશે, એને ભૂલી જઈને હવે વાંચવાથી કોઈ ગોલ્ડ મેડલ મળી શકતો નથી,
બધા હાથથી લખો, 10 વાર લખો તો જ યાદ આવશે, બાકી નહીં આવે. અમે બી ઘણી વાર લખીએ છીએ, અમે બી વિદ્યાર્થી તરીકે જ છે, ભલે સ્ટેટમાં રહ્યા સેન્ટ્રલમાં રહ્યા, પણ અમારે પણ જોવું પડે છે કે શું આંકડા છે. અમે બી લખીએ છીએ કાલે શું બોલવાનું, અમારે બી થોડું જોવું પડે છે. મોબાઈલ તમારી સાથે નહીં આવે, ઘરવાળા કુટુંબ પરિવાર નહીં આવે, તમારું જીવન ગોલ્ડ મેડલ તમે લાવવાનો ધ્યેય રાખો, મહેનત કરો. જીવનમાં કશું પણ અશક્ય નથી, પણ અશક્યને શક્ય બનાવવા માટે મહેનત કરો, પુરુષાર્થ કરો. આ સમય જતો રહેશે, મિત્રો જતા રહેશે, સાથીઓ જતા રહેશે, તમે ત્યાંના ત્યાં રહેશો. તમારા વિષયમાં, તમારી કોલેજમાં, હું લગભગ દરરોજ સિંગોળ કોલેજમાં હમણાં નથી જતો, થોડા 10-12 દિવસથી દરરોજ હું 9 વાગે જતો, દરરોજ જોઉં છું કેટલા વિદ્યાર્થી આવ્યા કેટલા નથી આવ્યા, આપણા પ્રોફેસર, આપણા વિદ્યાર્થી, વાહનની વ્યવસ્થા. અમે તો તમારા માટે બધું જ કર્યું છે, કોલેજો શરૂ કરી, યુનિવર્સિટી શરૂ કરી, તમને બધી જ સુવિધા તમને પૂરી કરી જ. ઝાડ નીચે ભણ્યા છે, પતરામાં ભણ્યા છે. હું અમારા ગામમાં પટેલની, પટેલના ઘરમાં સ્કૂલ ચાલતી હતી, એકી હાથે 5 ધોરણો બેહતા હતા ને એક જ બેન ભણાવતા હતા. એવા સંજોગો અમે લોકો ભણ્યા છે, અમે લોકો મુશ્કેલી વેઠીને ભણ્યા છે. પણ તમને જ્યારે રાજ્ય સરકારે, માને મોદી સાહેબ, આનંદીબેન પટેલ, આપણા વાઇસ ચાન્સેલર શ્રી, આચાર્ય શ્રી, પ્રોફેસર મિત્રો, પૂરેપૂરી સગવડ તમને જ્યારે મળી છે, ત્યારે તમારો જીવનનો લક્ષ, તમારી મંજિલ, શિક્ષણ, ગોલ્ડ મેડલ મેળવવા માટે પૂરેપૂરો પ્રયાસ કરો, લખો. લખવાથી જ આપણે મજબૂત બનશું, બાકી હોવાર વાંચશો તો હવે કંઈ આપણને ખબર પડે નહીં. આ અવસર પાછો નથી આવવાનો. અસારી સાહેબે ખૂબ સુંદર શબ્દોમાં એમને વાત કરી જ. અત્યારે એટલો બધો પ્રવાહ ચાલી રહ્યો છે કે આપણે એમાં અટવાઈ પડીએ એમ છે, અટવાઈ પડીએ, આપણે બેઠા નહીં થઈ શકીએ. હજારો વિચારોમાંથી, હજારો મુશ્કેલીમાંથી આપણે બધા પસાર થઈ રહ્યા, ત્યારે આપણું લક્ષ, આપણું ધ્યેય યુવા મહોત્સવમાં તો આપણે કરીએ જ. ત્યારે આપણે પડેલી કળા, કૌશલ્ય, સાંસ્કૃતિક વારસો, એને ઉજાગર ભલે આપણે કરીએ, પણ વિજ્ઞાનની સાથે, ટેકનોલોજીની સાથે ખૂબ મહેનત કરો, ખૂબ પુરુષાર્થ કરો. અને એ કરશો તો કદી જિંદગીમાં પાછા તમે પડી શકશો નહીં. અમે તો ભલે પોલિટિક્સમાં આવી ગયા, હવે તો આવી ગયા તો ભલે આવી ગયા હવે, પણ તમે બધા કંઈ આવી શકશો ક્યારેક પણ, કેમ કે તમારા પર, તમારા આધાર પર, તમારા જીવન પર, તમારા કેરિયર પર, તમારું કુટુંબ પરિવાર, સ્ટેટ, દેશ, બધાનો આધાર તમારા પર જ. આમાંથી ડોક્ટર બનશો, ઇજનેર બનશો, પ્રોફેસર બનશો, જે આપણા વાઇસ ચાન્સેલર સાહેબે વાત કરી, એમને અવસર આપણને બધાને પ્રાપ્ત કરાયો છે, ત્યારે ઉચ્ચ શિક્ષણ, જીવન તો સાદું છે જ આપણું બધાનું, પણ ખૂબ તમે મહેનત કરશો એવી આશા રાખું છું. જીવન તો સાદું છે જ આપણું બધાનું, પણ ખૂબ તમે મહેનત કરશો એવી આશા રાખું છું. મારે જે પહેલી વાર આવવાનું થયું છે, એટલે સાહેબ કીધું તમે અઘરા માણસ છો, એ સમજી ગયો થોડી, એટલે બોલ્યા કે તમે થોડા અઘરા છો, એટલે હું સમજી ગયો કે અઘરા, પણ એવું કંઈ છે નહીં બાપુ. આપણે બધા જોડે છીએ, આપણે બધા સાથે છીએ, અમારી તમારી બધાની મંજિલ એક છે, પણ અમારો સંકલ્પ છે કે તમારું જીવન શ્રેષ્ઠતમ બને, દેશ રાષ્ટ્ર નિર્માણની અંદર તમે સહયોગ કરો, અને વિકસિત ભારતનું સ્વપ્ન જે માન્ય મોદી સાહેબનું છે એને પૂર્ણ કરવા માટે દેશના નાગરિક તરીકે આપણે સાથે મળીને, મોદી સાહેબને એમના એમ કે વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી ગણાતા નથી. મોદી સાહેબે કહ્યું છે કે માનવ કેન્દ્રિત વિકાસ, માનવની ગરિમા સર્વોપૂર્ણ, સામાજિક સમરસતા, એક ભારત શ્રેષ્ઠ ભારત, એક દેશ એક કર, એમને મારી મોદી સાહેબ કહેતા નથી. આઝાદીના આટલા વર્ષો પછી 60 વર્ષ પછી સ્થિર સરકાર, મજબૂત સરકાર, નિર્ણાયક સરકાર, પારદર્શક સરકાર, હેટ્રિક પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે એમનામ કરી નથી. દેશ રાષ્ટ્ર માટે મોદી સાહેબે કામગીરી કરી જ. બધી સરકારો, ઘણા બધા પ્રતાપસિંહ બાપુ બિલ લાવી, પણ કોઈ સરકાર પાસ કરી નહોતી, માને મોદી સાહેબે પાસ કરીને વિશ્વની અંદર આપણો દેશ,
આર્થિક અર્થતંત્રમાં 11મા નંબરથી 5મા નંબરે અને 2030 ની અંદર વિશ્વની સૌથી ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બનાવવાનો સંકલ્પ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો છે અને એ દિશામાં આપણે બધા જઈએ. 17-18-19 ત્રિદિવસીય કાર્યક્રમની અંદર તમે ખૂબ ઉત્સાહપૂર્વક ઉમંગપૂર્વક ભાગ લો અને દેશની અંદર પણ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પ્રથમ નંબરે આવે એ દિવસો અમે જોવા માટે માંગીએ છીએ અને તમારા થકી શક્ય બનવાનું છે એવી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીને ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સૌ અમારા વાઇસ ચાન્સેલર છે, પૂરી ટીમ, અમારા આચાર્યશ્રીઓ, સ્વાધ્યાય મિત્રગણ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીને આપણા યુવાનો દેશની આવતીકાલ ઉજ્જવળ બને દિશામાં આપણે કામ કરીએ એવી આશા રાખું છું. આજના પ્રસંગે અમારું ખૂબ ઉમંગથી ઉત્સાહથી બાપુએ સ્વાગત કરવા બદલ આપ સૌનો આભાર. થેન્ક યુ, ધન્યવાદ.